સદગુરુની પરમ કૃપા છે. સુંદર અનુભૂતિના વિચારો આપણી સમક્ષ મૂકે છે, જે આપને ડિરેક્શન પણ આપે છે, ઇન્સ્પિરેશન પણ આપે છે. પરંતુ આ બધું હોવા છતાં ઇમ્પ્લિમેન્ટ જ્યાં સુધી ન કરીએ ત્યાં સુધી તમે એને મનોરંજન જ સમજજો. એક નિર્દોષ મનોરંજન, જેમાં કોઈની હિંસા નથી, જેમાં કોઈની નિંદા નથી, બસ એટલું જ. યુ કેન ટેક અ હોર્સ ટુ ધ રિવર, બટ યુ કાન્ટ મેક ઇટ ડ્રિંક વોટર. એના માટે તો એને જ ઝૂકવું પડે અને પાણી પીવું પડે. તારી મુમુક્ષુતાથી એ બધું પ્રયોગાત્મક અભ્યાસમાં પરિણમશે. જેટલી મુમુક્ષુતા ઓછી એટલું કોઈ વાર શ્રવણમાં રસ પડશે, પણ પ્રયોગમાં ઉતારવાનું મન નહીં થાય. અને એના કરતાં બી ઓછી તો શ્રવણમાં પણ અમુક સમય પછી કંટાળો શરૂ થશે. અને મુમુક્ષુતા જ નહીં તો શ્રવણ સુધી પણ પહોંચશે નહીં. સવારના જ આપણે એ વાત સમજ્યા કે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ આપણા હાથમાં નથી. કોઈ એને ઈશ્વરના હાથમાં માને, કોઈ એને કર્મના હાથમાં માને. પણ નોટ ઇન આર હેન્ડ્સ. એક જ ચીજ આપણા હાથમાં છે, ન વસ્તુ, ન વ્યક્તિ, ન પરિસ્થિતિ. વિચાર આપણા હાથમાં છે. વસ્તુ, એનો સંયોગ, એનો વિયોગ આપણા હાથમાં નથી. વ્યક્તિ, એનો સંયોગ, વિયોગ કે એના મૂડ્સ, એની એક્સપેક્ટેશન્સ, એની સમજ એ પણ આપણા હાથમાં નથી. એવું લાગે છે કે આપણા હાથમાં છે એટલે આપણે આપણી સત્તાનો ઉપયોગ કરીએ છીએ, પણ ખરેખર આપણા હાથમાં નથી. અને પરિસ્થિતિ પણ આપણા હાથમાં. જય, પરાજય, લાભ, અલાભ આ બધું આપણા હાથમાં નથી. પણ આપણું સુખ અને દુઃખ આપણા હાથમાં છે. દુઃખ પણ આપણા હાથમાં છે અને સુખ પણ આપણા હાથમાં છે. જો પરિસ્થિતિમાં આપણે સ્વતંત્ર નથી, પણ વિચારોમાં છીએ, અને વિચારો એક અંતરંગ ચીજ છે, તો આખો સમગ્ર પુરુષાર્થ આપનો પ્રથમ વિચારોને બદલીને સુખી થાવ, પછી નિર્વિચાર બનીને સુખી થાવ. ઔષધ વિચાર ધ્યાન, સુવિચારના, સ્વવિચારના, એમ કરતાં કરતાં એક સાત્વિક સુખની ઉત્પત્તિ કરો. અને પછી ધ્યાનના અંતિમ ફળરૂપ નિર્વિચાર. તાત્વિક સુખ તો ત્યારે જ મળશે, પણ જેને સામાન્યપણે આપણે આમ મજામાં છીએ, શાતામાં છીએ, એ આપણે વિચારો દ્વારા કરી શકીએ. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અગેન નોટ ઇન આવર હેન્ડ્સ બટ વિચાર. હમણાં 2 દિવસ પહેલાં જ ઉદ્ઘોષમાં કીધું, ઘટન આપણા હાથમાં નથી, અર્થઘટન આપણા હાથમાં છે. ઘટના આપણા હાથમાં નથી, પણ એ ઘટનાનું અર્થઘટન કેમ કરવું? બિકોઝ ધ વે વી પરસીવ દેટ ડિક્ટેટ્સ આર રિસ્પોન્સીસ. જેવી રીતે આપણે એને જોઈએ અને એનું મૂલ્યાંકન કરીએ, પ્રોસેસિંગ કરીએ, કે એ આપણા રિસ્પોન્સીસ, આપણી પ્રતિક્રિયાને ડિક્ટેટ કરવાની છે. તમે એમ બોલતા નહીં કે મારાથી આમ કેમ થઈ ગયું. તમે એમ બોલજો, મેં કેમ આમ એનું અર્થઘટન મેં આમ કેમ કર્યું. કારણ કે પ્રોબ્લેમ તો બુલેટ તો ત્યારે જ છૂટી ગયો છે જ્યારે તમે ઉલટું અર્થઘટન કર્યું. હવે તો પેલાને વાગે છે ને અવાજ થાય છે એટલું જ છે. એટલે કેમ મારાથી ગુસ્સો થઈ ગયો ને કેમ મારાથી એ થઈ ગયું, એના કરતાં એનું અર્થઘટન મેં કેમ આમ કર્યું
ઘટના બદલવાનો પ્રયત્ન એ સંસારી નો પ્રયત્ન છે. અર્થઘટન બદલવાનો પ્રયત્ન એ સાધકનો છે. જો હજી ઘટના બદલીને દુઃખ દૂર કરવું કે સુખ પ્રાપ્ત કરવાની ચેષ્ટા હોય કે શાંતિ પ્રાપ્ત કરવી, અશાંતિ દૂર કરવી, ઘટના બદલીને, તો હજી સંસારીપણું છે. અર્થઘટન બદલીને વિચારોની સૂક્ષ્મતા અને શુદ્ધતા ઉત્પન્ન કરવાથી, એટલે તો કીધું છે કે પેન મીન્સ કષ્ટ. પેન કેન બ્રેક યુ એન્ડ વેક યુ. ઇટ ડિપેન્ડ્સ ઓન યુ. કોઈ કષ્ટ આવે, ઇટ કેન બ્રેક યુ, ઇટ કેન વેક યુ અપ ઓલ્સો. વિચારના કારણે બ્રેકિંગ કે વેકિંગ. કષ્ટ તો કષ્ટ છે, કર્મનો ઉદય છે, તત્સમયની યોગ્યતા છે પૂતગલોની, અને ઘટના ઘટે છે. પણ પેન કેન વેક યુ અપ ઓર બ્રેક યુ અપ, એન્ડ ઇટ ઇઝ ટોટલી યોર રિસ્પોન્સિબિલિટી. પેલો માણસ દરરોજ ઓફિસમાં લંચ ટાઈમે ટિફિન ખોલે, ભાખરીને છૂંદો નીકળે અને નિશાસા અને મોડું બનાવે, અરે પાછું ભાખરીને છૂંદો. બીજા દિવસ, ત્રીજા દિવસ, ચોથા દિવસ આવું બને. એનો કલીગ કહે છે કે તમે તમારી વાઈફને કહેતા કેમ નથી કે કંઈક બીજું બનાવે? તો કે હું પરણેલો જ નથી. તો કે જે બી તમારું સર્વન્ટ પેક કરતા હોય કે તમારો રસોઈયો પેક કરતો હોય કે, તો કે એવું બી કોઈ નથી. તો કે તમારું ટિફિન બાંધે છે કોણ? હું જ દરરોજ ટિફિન પેક કરું છું. તમે આમાં હસવું આવ્યું તો તમે તમારા જીવન પર કેમ હસવું કે રડવું? આ જ વિચારો દરરોજ કરો છો, એ વિચારોથી આંખમાં આંસુ લાવો છો, પછી એમાં પણ થાકી જાઓ છો અને આગળના ક્રમમાં જાઓ છો. પાછા એ જ વિચારો કરો છો, પાછું એ જ દુઃખ ઉત્પન્ન કરું છું, પાછું થાકી જાઉં છું, પાછો રૂટીનમાં જાઉં છું. દરરોજ તું જ ટિફિન પેક કરે છે. You know which is the most literate state in India? Most educated state in India? See, everyone knows that. Most literate state, most educated state, 98% કે એવું કંઈક છે. Most educated state is Kerala, but you might not be knowing this કે most suicide જે સ્ટેટમાં થાય છે કેરેલા. ઇન્ડિયાની વાત કરું છું. ઇન્ડિયામાં હાઈએસ્ટ સ્યુસાઇડ જો કોઈ સ્ટેટમાં થતા હોય તો એ છે કેરેલા. નાઉ ટેલ મી, ક્યાં ગયું આ બધું તમારું જ્ઞાન? You are educated, but still somewhere we don't know how to manage our thoughts. થોટ કેટલી પાવરફુલ ચીજ છે. એક વિચાર ઉત્પન્ન કરીને તમે બ્રેક મારી શકો, એક વિચાર ઉત્પન્ન કરીને તમે એક્સેલરેટ કરી શકો, સ્ટીયર કરી શકો. પરંતુ એવી મુમુક્ષુતા જોઈએ કે ક્યારે, અને સમજાવ્યું છે ક્યારે મૈત્રી, ક્યારે પ્રમોદ, કરુણા, માધ્યસ્થતા, આ જ બધું. બીજું વિશેષ માર્ગદર્શન શું જોઈએ? તારો આવો કર્મનો ઉદય હોય, તને આવા પૂર્વ સંસ્કાર જાગૃત થયા, તરત તારે આ વિચાર કરવાનો. ઇટ્સ લાઈક અ પિલ. તને માથું દુખે તો આ પિલ, તને પેટ દુખે તો આ દવા, તને ઘૂંટણ દુખે તો આ દવા. પણ કશું ન કરવું. See, there are 3 categories of thoughts. Rather 4 categories: bad thoughts, wrong thoughts, painful thoughts, and waste thoughts. Bad thoughts, સવાના કહ્યું તેમ, which we can't even share it with others. હિંસાના, વ્યભિચારના,
ચોરીના, આ બધા રોંગ બેડ થોટ્સમાં. રોંગ થોટ્સમાં જૂઠ, કપટ, અલ્પ લાભ માટે આત્માનું નુકસાન ભૂલી જાય છે. અલ્પ લાભ માટે. તો બેડ થોટ્સ, રોંગ થોટ્સ, વેસ્ટ થોટ્સ તો તમને ખબર છે, જેમાં કાંઈ કરી શકો નહીં એવા ભૂતકાળના. ભવિષ્યનો હું હમણાં લેતો નથી, કારણ કે તમે આર્ગ્યુ કરશો કે અત્યારના વિચારીએ તો ભવિષ્યમાં તો કંઈ કરી શકીએ, પણ ભૂતકાળનું શું કરશો? એક્સેપ્ટ ફ્રોમ ટેકિંગ લેસન્સ ફ્રોમ ધ પાસ્ટ, વોટ એલ્સ કેન યુ ડુ? એ તો એકવાર પ્રતિક્રમણ કરીને લેસન લઈ લેવાનું અને એને પોઝિટિવ એફોર્મેશન્સ રૂપે કન્વર્ટ કરી અને મૂકી દેવાનું અને પ્રસંગ આખો ડિલીટ કરી દેવાનો. Waste thoughts and painful thoughts are thoughts which make you unhappy. તમને જે દુઃખી કરે એવા વિચારો કરવા. એક્ઝામ્પલ, અભાવ પર દ્રષ્ટિ. અભાવ ઉપર દ્રષ્ટિ ભાવ ઉપરથી ફોકસ ઉઠાવી દે છે. અભાવ ઉપર દ્રષ્ટિ. આ જ થોટ્સ બધા વાણી રૂપે બનવાના છે. આ થોટ્સનો પ્રત્યે જો સંયમ કે સાવધાની ન રાખી તો એ જ વાણી રૂપ બનવાના છે. અને વારંવાર જે વાણી રૂપ બને છે એ પછી વર્તન રૂપ બને છે. અને વર્તનમાં આવ્યા પછી પશ્ચાતાપ સિવાય કાંઈ નથી. એટલે વાણી સંબંધી ખૂબ સાવધાન, કારણ કે વર્ડ્સ કેન બિલ્ડ બ્રિજીસ, વર્ડ્સ કેન બિલ્ડ વોલ્સ. બંને શક્તિ શબ્દમાં છે. અને તેથી જ જ્ઞાનીઓની આજ્ઞા છે, 4 આજ્ઞા છે. પહેલું, અધિક ન બોલવું. કેટલાક લોકોની ટેવ હોય બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. આપને સામેથી ઉઠવું પડે, કારણ કે તમે અધિક બોલશો ને એટલે પછી થોડું થોડું અસત્ય શરૂ થશે. સત્ય વિશે એટલું બધું કંઈક બોલવાનું જ નથી. એટલે પહેલું છે અધિક ન બોલવું. આ તો થઈ શકે એમ છે કે નથી? સેકન્ડ, અસત્ય ન બોલવું. જે ઓછું બોલો એ સત્ય બોલો. અધિક ન બોલવું. બીજું, અસત્ય ન બોલવું. હવે શું બોલશો તમે? ઓછું અને સાચું. ઓછું અને સાચું. તો ત્રીજી આજ્ઞા છે અપ્રિય ન બોલવું. સાચું હોય પણ અપ્રિય હોય તો ન બોલવું. લખો તો એવી રીતે છો જાણે ખરેખર સાંજથી જ તમે ઇમ્પ્લિમેન્ટ કરવાના હો. અને કેટલાકને એમની મેમરી ઉપર જ એટલો બધો વિશ્વાસ છે કે આ બધું યાદ રહેવાનું જ છે. ગુડ. અધિક ન બોલવું, અસત્ય ન બોલવું, અપ્રિય ન બોલવું. એટલે તમે શું બોલશો? ઓછું બોલશો, સાચું બોલશો, પ્રિય, સારું બોલશો. તો છેલ્લી ચોથી આજ્ઞા, અસમયે ન બોલવું. મેરેજમાં રામ નામ સત્ય નહીં. કે તમે એને રિસેપ્શનમાં કોંગ્રેચ્યુલેટ કરવા જાઓ ત્યારે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. આ ઓછું છે કે નહીં? આટલા શબ્દ છે, ઓછું છે કે નહીં? સાચું છે કે નહીં? પ્રિય બી છે કે નહીં? ક્યાં જ્ઞાનીના વચન હોય પ્રિય જ હોય ને. અસમય છે કે નહીં? હા. જગતમાં જો ઘણા બધા ડિવોર્સિસ થયા હોય એમાં મેક્સિમમ
અસમયે બોલાયેલા શબ્દોના કારણે. બીજા બધા પ્રોબ્લેમ્સ હોઈ શકે, પરંતુ સૌથી વધારે મોટું કારણ છે અસમયે બોલેલા શબ્દો, અને તેથી નુકસાન થયું છે. આ મન બહુ વિચિત્ર છે. રોંગ થોટ્સ, બેડ થોટ્સ, વેસ્ટ થોટ્સ, પેઇનફુલ થોટ્સ, અને આ બધા વિચારોમાં રહેવાના કારણે જો મન કાં તો મૂર્છિત થઈ જાય છે, કાં તો દમિત થઈ જાય છે, કાં તો મન મૂર્છિત જ થઈ જાય છે દારૂના નશામાં, ધંધાના નશામાં, શુભ ક્રિયાઓના રૂટીનના નશામાં. આમાં તો તમે લોકો બી આવી ગયા. દારૂના નશામાં તમે કીધું કે મારો સપ્ત વ્યસનનો ત્યાગ છે, એટલે મૂર્છિત થવાની શક્યતા નથી. ધંધાનું નશાની વાત કરી તો તમે કહેશો કે અમે તો એ કોઈ કાર્ય કરતા નથી. પ્રેમાર્પિતો કહેશે કે હવે એકાદ કલાક બસ ધ્યાન આપીએ, બાકી તો એમાં પણ એ નથી. તો ત્રીજું મૂર્છિત થવાનું કારણ છે શુભ ક્રિયામાં એટલા બધા રચ્યા પચ્યારો કે યુ ડોન્ટ હેવ ટાઈમ ફોર સેલ્ફ અવેરનેસ. પરિણામીની કે અપરિણામીની બંને ચાલશે, એક પછી એક સ્ટેપ. પરિણામની પણ નહીં અને અપરિણામી કુટસ્થ તત્વની પણ નહીં. એટલે શુભ ક્રિયાઓ કરીને પણ તો શું કરીએ અમે? તમે અશુભ બી ઉડાવીને શુભ બી ઉડાવી તો શું કરીએ કે શું? શુભ ક્રિયામાં પ્રવૃત્ત રહે છે પણ રૂટીન નહીં કરતી નાખતો. તારો અહીંયાનો પૂરો સાધના માટે જો તું આવ્યો હોય તો સાધના છે અવેરનેસ. અને વિવેકનો એક અર્થ અવેરનેસ પણ થાય છે. આપણે વિવેક ઉપર કાંઈ લેવું જોઈએ. સામાન્ય અર્થ છે વિવેકનો ડિસ્ક્રિમિનેશન, ભેદ. નિત્ય અનિત્ય, આત્મા અનાત્મા, સુખ દુઃખ, પવિત્ર અપવિત્ર, એનીથિંગ. It starts with that, but does not end with that. It ends with awareness. આગળ જતા વિવેક શબ્દ બોલાય એટલે અવેરનેસ સમજવાનું છે. તો મન કાં તો મૂર્છિત થઈ જાય છે, એટલે કે દારૂના નશામાં, ધંધાના નશામાં. જો નશો એટલે મદ, મદ એટલે મેડનેસ. મેડમાંથી મદ આવ્યું છે. મેડનેસ ફોર એનીથિંગ ઇઝ મદ, એન્ડ મદ ઇઝ નશો. દિવસ રાત અર્થનું ચિંતન કર્યા કરે. ટેમ્પરરી ચેન્જ યુ વિલ ફીલ. દારૂ પીવાથી પણ ટેમ્પરરી યુ વિલ ફીલ દેટ રિલીફ or whatever it is. શુભ ક્રિયામાં પણ ટેમ્પરરી યુ વિલ ફીલ nice, but nothing like transformation is happening in it. થોડો ટાઈમ સારું લાગે. એ શુભ ક્રિયા પૂરી થયા પછી થોડા જ ટાઈમમાં તમને લાગે કે તમે જેવા છો તેવા જ છો. જાણે એક પેઇન કિલર લીધું, થોડા ટાઈમ સુધી પેલું પેન ન રહ્યું, પછી પાછું એ પેન. ક્યોર નથી, ટ્રાન્સફોર્મેશન નથી. એના માટે અંતરંગ સાધના છે. તો કાં તો મન મૂર્છિત થઈ જાય છે, કાં તો મન દમિત થઈ જાય છે, દમન થાય છે વૃત્તિઓનું. દમન થવાના કારણે જે વ્યક્તિ વૃત્તિઓનું બહુ દમન કરતો હોય ને એ મોટા પાપ કરશે. શોર્ટ ટેમ્પર્ડ જે હોય ને, જેનો નેચર એકદમ શોર્ટ ટેમ્પર્ડ, એ બહુ મોટી હિંસા નહીં કરી શકે. એ વારંવાર ક્રોધ કરી દેશે પણ એ બહુ મોટી હિંસા નહીં કરી શકે. મોટી હિંસા દમિત વ્યક્તિ કરી શકે છે. અને દમન કરવું જીવને વધુ ગમે છે. કારણ કે એક તો યુ કેન પુટ અ ગુડ ફેસ that ટાઈમ. દમન કર્યું એટલે તમે વમન નથી કરતા, તમે દમન કરો છો.
So people don't criticize you, in fact they congratulate you. પરંતુ એ ઘા એવો મૂગો માર છે, એવો છે કે હવે કોઈને દેખાતું નથી અને છતાં તારું લિમ્પિંગ ચાલુ જ છે. કાં તો મન મૂર્છિત થઈ જાય છે, કાં તો મન દમિત થઈ જાય છે. અને with all these painful thoughts and wrong thoughts and bad thoughts and waste thoughts, એકાદ દિવસ ખાલી એની અવેરનેસ તો રાખો કે આ મેં બરાબર અડધો કલાક આ સંબંધી વિચાર કરી અને દુઃખ ઉત્પત્તિનો એક પ્રોગ્રામ જ ઊભો કર્યો મેં. એક બાજુ તું કર્મના સિદ્ધાંતો સમજે છે, જે કાલે જે ક્ષેત્રે જે બનવાનું હોય તે બનશે. ગઈકાલે જ સ્વામિનારાયણના ભાઈ આવ્યા હતા, તો મેં એમને એક બાપા કંઈક એમને મારા કાનનું એક વખત કંઈક મિની સર્જરી કરેલી, 3 ઇન્જેક્શન કાનમાં ઠોક્યા હતા. અને પ્રમુખ સ્વામીનું ટોટલ મેડિકલ એમને જ સંભાળ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજને એક નાનકડી ટીકડી બી લેવાની હોય તો પહેલાં એને ફોન કરે, એની હા આવે પછી જ કરે, એટલી સેવા કરી છે. અને એમના જ કારણે આપણે યોગી સભાગૃહમાં એન્ટ્રી મળી 2004માં. ગઈકાલે આવ્યા હતા અને બહુ અહોભાવ છે એમને, કૃપાદેવ પ્રત્યે બી બહુ છે, મિશન પ્રત્યે બી છે. અને કહે છે કે બાપાએ મારી બહુ સંભાળ લીધેલી અને હવે બાપા નથી તો પૂરી સંભાળ તમારે લેવાની છે મારી. એમ એવો અહોભાવ કરીને આજે સવારના જ ગયા. તો એમ કે કંઈક પ્રસાદી આપો, એટલે મેં કાંઈ મેવા નહીં આપ્યા. મેં એમને એક જ સૂત્ર આપ્યું કે ધાર્યું થાય ને ભાઈ, ધાર્યું થાય તો હરિકૃપા માનજો, અને ધાર્યું ન થાય ને તો હરિ ઈચ્છા માનજો. ધાર્યું થાય તો, અને ધાર્યું ન થાય હરિની ઈચ્છા. આવું સુંદર તત્વ તને તો તે તો સાંભળ્યું જ હશે ને, તે એટલે હું બધાને કહું છું. આ નવું તમારા માટે તો નથી ને, તો પછી પેઇનફુલ થોટ્સમાં કેમ જાઓ છો? આવા પેઇનફુલ પ્રોગ્રામ્સ તમે કેમ બનાવો છો? ધાર્યું ન થયું તો આમ જ હરિની ઈચ્છા, કેવલીના જ્ઞાનમાં આમ જ. અને ધાર્યું થયું તો પ્રભુની કૃપા. મારા પુણ્યોદયના શું ઠેકાણા છે? આ જ પુણ્યોદયમાં હું તૃષ્ણાથી, અતૃપ્તિથી દુઃખી થતો હતો. આ તો હરિકૃપા થઈ કે પાપના ઉદયમાં પણ પ્રસન્ન રહું છું અને પુણ્યના ઉદયમાં પણ પ્રસન્ન રહું છું. એટલે ધાર્યું થયું તો, અને ધાર્યું ન થયું તો આવા પેઇનફુલ પ્રોગ્રામ્સ કેમ બનાવે છે? આ રોંગ થોટ્સ ને, બેડ થોટ્સ ને, વેસ્ટ થોટ્સ ને, પેઇનફુલ થોટ્સથી મન એટલું બધું મેસી બની જાય છે. આ સંકલ્પ વિકલ્પોના કારણે મન sometimes you make the problem so complex, or you see the problems as a very complex problem. Either you make it complex or you feel it complex. See, there was a car manufacturing company, car manufacturer. તો એનો જે એન્જિનિયર હતો, he designed a wonderful car. In that manufacturing area, he designed a wonderful car. The owner was also very, very happy with it. Almost ready. અને ખબર પડી, ખ્યાલ આવ્યો બધાને કે જે મેન્યુફેક્ચરિંગ એરિયામાં જે કાર બનાવી હતી, પછી એ કારને બહાર કાઢવા માટે જે ગેટ હોય ને, ફ્યુ સેન્ટીમીટર્સનો ફરક છે, નાનો છે ગેટ, એટલે ગાડી બહાર નીકળવી શકે એમ નથી. ફ્યુ સેન્ટીમીટર્સ છે. But few centimeters also, how will the car come out?
ધી ઓનર, ધી એન્જિનિયર અને બીજા બધા જે સ્ટાફ ત્યાં હતા, જે કામ કરતા હતા, એ બધા જરા ચિંતિત થઈ ગયા કે હવે આ શું કરશું. પેલા પેન્ટરે એક ચીજ કીધી કે આપણે ગમે તેમ કરીને ગાડીને બહાર કાઢીએ, થોડા સ્ક્રેચીસ પડશે, પણ તે પાછું હું રીપેન્ટ કરી દઈશ. But the owner was not happy with such a beautiful car. હજી તો નીકળે બહાર એની પહેલા જ સ્ક્રેચ. We should find for some other solution. એટલી વારમાં એન્જિનિયરે કીધું કે એક રસ્તો છે કે આપણા ગેટ જ તોડી નાખીએ, બાકોરું બનાવી દે, પછી ગાડી નીકળે, પછી પાછું એ ગેટ, એ ડોર, એ વોલ પાછી આપણે સિમેન્ટેડ. That idea also the owner didn't like. He didn't like breaking the wall. He did not like the scratches on the car. અને વિચારતો હતો કે શું થઈ શકે. આ આખી ચર્ચા, આ આખું ડિસ્કશન એક વોચમેન સાંભળતો હતો. આ વોચમેનને તો એટલી બધી કંઈ બૌદ્ધિક એક્ટિવિટી કરવાની નહીં, તો એનું મન અત્યંત શાંત, સંકલ્પ વિકલ્પ રહિત કે હું કંઈ કહી શકું. એટલે બધા કે અહીંયા મોટા મોટા એન્જિનિયરો સોલ્યુશન નથી કાઢી શકતા અને તારે કાંઈ કહેવું છે. પણ ઓનરને થયું કે ચાલો સાંભળી તો લો, બિચારો ખુશ થશે. સો ધ વોચમેન સેડ, કાન્ટ વી ડુ લાઈક ધીસ, કે આપણે ટાયરમાં જે હવા છે ને એ હવા કાઢી નાખીએ, એટલે એ હવા નીકળે એટલે થોડા સેન્ટીમીટર્સ ગાડી નીચે જાય, વિલ પુશ ઇટ, એકવાર બહાર નીકળી જાય પછી ટાયરમાં હવા ભરી જાય. લવ. No, I'm telling you કે sometimes complex problems has simple solutions. પણ એવા ફસાઈ જઈએ છે, પહેલું જ લેબલિંગ કરી દઈએ છે કે માય પ્રોબ્લેમ ઇઝ અ કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ. અને કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ તમે લેબલ કરો એટલે એનું કોઈ સોલ્યુશન જ મળે નહીં. સમટાઈમ્સ ધ સોલ્યુશન્સ આર સો સિમ્પલ, પણ એના માટે યુ નીડ ટુ બી હેલ્ધી, મેન્ટલી હેલ્ધી, in the sense bad thoughts કે wrong thoughts કે painful thoughts. સૌથી વધારે દુનિયામાં જો પ્રોબ્લેમ હોય તો પેઇનફુલ થોટ્સ. તમે જ એવા વિચારો કરો, તમે એનાથી દુઃખી થાઓ, કાં તો એ દુઃખમાંથી તમે ડિપ્રેશનમાં ઉતરો, અને કાં તો તમે એ દુઃખનું દમન કરી અને મહાહિંસક બનો. મહાહિંસક. ગઈકાલે જ આઈ વોઝ ટોકિંગ ટુ સલમાનજી. સો આઈ વોઝ આસ્કિંગ હિમ કે ઇસ્લામમાં તો મ્યુઝિક ઇઝ નોટ અલાઉડ, એવું અમે સાંભળ્યું છે. મ્યુઝિક ઇઝ નોટ અલાઉડ, એટલીસ્ટ ઇન ધ એકદમ જે ફંડામેન્ટલિસ્ટ હોય કે કન્ઝર્વેટિવ હોય કે ટ્રેડિશનલ, દેટ્સ વોટ વી હેવ હર્ડ. અને જે લિબરલ છે, શ્વેતાંબર્સ, એ બધામાં સૂફીમાં હોય. વેન વી વેન્ટ ટુ ટર્કી દેર વોઝ મ્યુઝિક, અને ત્યાં હોય અત્તર બધે હોય પણ મ્યુઝિક ના હોય, જે બી કારણ હશે. તમે લોકો આ બધું આટલું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ને આ બધું, તો કે ઘણા ફતવા અમારા વિરુદ્ધમાં, ઘણી મસ્જિદે ફતવા, ખાસ કરીને બરેલી સાઈડ ઉપરની જે આખી મુસ્લિમ કમ્યુનિટી છે એ લોકો તો ફતવા, યુ નો વોટ ઇઝ ફતવા. કઈ રીતે આ આખી કોમ્પ્લેક્સિટી ઊભી થઈ? એ કે કુરાનમાં એવું કશે લખ્યું જ નથી કે મ્યુઝિક ઇઝ નોટ અલાઉડ. પણ સિન્સ યર્સ વી આર સીઈંગ ધ ટ્રેડિશન. બાંગમાં કોઈ મ્યુઝિક ના હોય, કોઈ બી મ્યુઝિક હોય તો તરત હટી જાય એ લોકો, એન્ડ મેની અધર થિંગ્સ. પછી આખી લાંબી વાત કરી, પણ ત્યાં એક ચીજ પકડાય કે મનુષ્યનું મન એટલું બધું કોમ્પ્લેક્સ થતું જાય છે. પેઇનફુલ થોટ્સનું દમન, અને દમનના કારણે વાયલન્ટ. He is in charge, that's what he said. He is in charge of, rather he is taking that initiative
કે છેલ્લા 150 વર્ષમાં ઇસ્લામિક ટ્રેડિશનમાં આટલું બધું વાયલન્સ કેમ આવી ગયું? ISISનું છે, આ છે, તે છે, આટલા વર્ષો સુધીનું આટલું નહીં ને હવે કેટલું વિથ યુથનું માઇન્ડ કેમ બ્રેન વોશ થાય છે? ઇન્ડિયાના ઓછા પણ યુરોપના વધારે એડ્યુકેટેડ પીપલ. શું એવું થાય છે કે જેથી એ લોકોને એવું સેટ કરાવવામાં આવે કે કુરાનમાં રામ લખ્યું છે એમ કરી ધર્મના નામે કરે અને પોતાનું દમિત વૃત્તિઓ પછી ફાટે? મારે તો પ્રશ્ન, મારે વાત એ કરવી છે કે દમિત દુઃખ ઊભું કરો છો, પછી એનું દમિત કરો છો, દમન કરો છો, અને પછી એ વાયલેન્ટલી બહાર નીકળે છે. તો આ અંતરંગ પરિણામોના અવલોકન સહિત સુવિચારનાથી શરૂ કરી અને સ્વવિચારના, તત્વ વિચારના અને પછી વિચારથી પરે જવાનો પુરુષાર્થ આપને કરવાનો એ ખરી સાધના છે.